આડો હું હું કરે, કોઈ કોણ ધંધો સા નહીં, અને કોક મજૂરી કરે તો છોકરી પહેણાવા આવી તે વળી રૂપિયા ભેગા થાય, પણ આખી જિંદગી ઊંઘવા જ કાઢી હોને. તમે કેતા હોય તો તને હું વેચવા પેલા ગોડાલાલ ના પહાડ થી જઈને પૈસા દઈ આવું 2-3 લાખ રૂપિયા, અને વેચવા લાવશો તો આપડે ભરશું છે તે. એ તો પછી આકા પાસે થાય તો વધારે લેજો, વ્યાજ ઓછું કરાવજો. પણ 2-3 લાખ રૂપિયા લાવું ચાલશે ને? હા ચાલશે, એટલે સોડી પહેણી ને ઘેર આવશે ને વણો થઈ જાય. કેવું છે? બૂટ લાવું ભરો. લાવો મારા બૂટ પડી ગયા છું. તો છે ઉભા લેતે આવું. મારા તને ખબર પડે મારા ઉઘેર મોસામાં મારા મોટા મોટા મોણો ગાઈ બેતા, તું લાળ પાડું છું મારા પાય, તને ખબર પડે છે? ચાર તો મૂઠું હલાય છે, થોડો સીધો બે હો મારખી રીતના. હું કઈ બે તો શારદો ઉધરો ખા ખા કરે એમને સામનો લાળ પાડે છું, કઉ છું પાડે ને આમ. જય માતાજી ગોડાલાલ. જય માતાજી. બેઠા છો? બેઠો છું. હા બહુ આવ્યો છું તમારા પાસે. કેમ આંબુ પડ્યું છે? મારા થોડો કોક પડ્યું છે. ઓ એવું બધું કોમ હતું? મારા હું છું ખબર છે? હા વિવાહ કરવા છે, 16 પૈસા 20. ઓ વિવાહ કરવા છે? હોવા 16 પૈસા 20 વિવાહ કરવા છે. હા છે, કઈ નાખો. એટલે પૈસા જોઉં છું 3 લાખ રૂપિયા મારા વેચવા. પૈસા 3 લાખ રૂપિયા જોઈ દી હોવા વેચવા, એટલે તમે ગમે તે કરી અને મને 3 લાખ રૂપિયા આલો અને મારા વિવાહ કરું. હા એટલે કોઈ લાયા છો? જમીન બમીન અંગાજી લાયા છો? હા હું હાલ તો એકલો આવ્યો છું. તો જમીન જોઈ છે? તો તમે કહેતા હોય તો હું એક ગોપાળજી કરીને અમારે જેણો ભાઈ સાહેબ છોકરો એને બોલી આવું. હા જે જમીન લેતા હોય છે એમ આપનો જેણો મેળો ખેડો જમીન જોઈશે આપણે. જોઈશે? હા જમીન વગર તો ચાલશે નહીં. તારે કહેતા હોય તો લઈ આવું. અને પેલું ગોદું લેતો હોય લ્યા, હું જીભ કાઢી દઈ પેલું ગોદું લેતો હોય. હું તમને કહી દઉં મારી વાત, એક ચોખ્ખા શબ્દ માં હોભળી લ્યો. હા બરાબર. તમારા જમીન બોલાવો હોય તોય બોલાવજો, પૈસા લેવા હોય તોય લેજો, બરાબર. પણ વેચ તો જે થતું હોય બરાબર, વેચ વગર હું 1 રૂપિયો હાલતો નહીં કોઈને. પણ વેચ લેજો તો ભલે માપમાં લેજો, વેચ તો હાલવાનું હું છો નાખું છું. પણ હું કદાચ નહીં હોય ને તો ગમે તે કોઈ અમારે જે મોરવાઈ કર્યો છે એટલે તમારે મોરવાઈ ને આ જમીન બોલાવાનું કારણ જ આ રહી. હા તો બરોબર છે. હા બહુ કહેતા હોય તો જવું જમીન લાવી દઉં અને પૈસા તમે આવો, મારા વિવાહ કરવા છે જરૂર છે. આ ઈભા હું તમારા પાસે આવ્યો છું, આ કગરું છું. હા તો હાલ ઉપડો અને હાલ જમીન લઈ આવો, પૈસા તમને આલી દઉં બરોબર, અને વેચવા. હા તને હેડું છું. હા તો પૈસા તો આપણે શું હાલવા બાકી રાખીએ છીએ, પણ વેજ સિવાય 1 રૂપિયો હું કોઈને હાલતો નહીં. વેજ વેજ ને વેજ. ભાઈ શું કરો છો ગોપાલભાઈ? હા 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 મોકા કાકા આવો. વા આ સોડી આવી અરજી મે આવો તો કુડ મેડી લી હા મત મત તો નહીં જાય માતા. આ મો કીધો. હા મારા થોડી જરૂર પડી. કેવી? શું જરૂર મારી?
તમારી કેમ મારા થોડું કોમ છે વશમાં તમારું રાખવા છું એ હેમ વશમાં રહું વશમાં એટલે મારા થોડા પૈસા પેલા ગોડાલાલ પાસે લેવા છું કે વેચવા 3 લાખ રૂપિયા તે ગોડાલાલે એમ કીધું કે તમે મારવાઈ કોક લાવો લાવો તમે રહેતા તમે તો યાર હું તો રૂ વસી હડો એટલે તમે વશમાં રહી અને મને પૈસા લાવો કેટલા લેવાના છે જે 3 લાખ રૂપિયા તો હડો હું વાત કરું પાછો એનું વેચ તો હોભળી શકે ગોપાળ ગોપાળ કરતા હતા ને આમ તો ઘર જ પડે ગજાળા ની બાપ કેવો પડે તમે ગોપો ગોપાળ તો હું તો પેલો વાતો કરતો હતો પણ હમણાં મારા જરૂર થાય ગોપાલ ભાઈ કેવા પડ્યો મારા ખબર પડી ગયા હા ઘર જ તો પડે કે ગમે જવાની ઘર જ પડે અને ગોડાલાલ નું વેદ તો હભળી શકે પૂછ્યું છે કે ગોડાલાલ છોકરા અમે તો છેલ્લા 3 વર્ષથી આવું છે આ વધારે વેચ બેચ તો નહીં ખાતા કે ના ના વેચ તો આપડે ચો એટલું બધું ખાઈ માપનું જ ખાઈ છે વેચ તો છોકરો એક જ હે કે છોકરો આટલો જ છોડી ના કરવાના છે હાલો વધો નહીં પૈસા હાલો પણ ગોપા તો મણકોજી પૈસા ના ભરે હું જવાબદારી તારી અમારી કે મને લઈને આવ્યા છે હું ભરી જોઈ હા એમ ના કરતા તારા વખોડી જાય પણ વ્યવહાર વસી રહ્યા પણ વ્યાજ કેટલું લેવાનું છે વ્યાજ 8-4%. હાલ તો શું આ થોડા દાડા હું તો ઘેરો છું તે જીવું છું તે થોડા દાડા માં તો હું પૂરું કરી રહ્યો છું પણ ડોસી ને મારે કેવું પડે ને નહીં કાલ કાશી કાયા છે ભાઈ મરી જતો તો મારી તો ઉપાધિ થાય એ મારા ગોપા મારા કોઈ લેવા દેવા નહીં ભાઈ હું ડોસી ને ઓળખું કરું પણ ડોસી ને મારે પૂછવું બહુ પડી છે અને મારા તમે ડોસી ને પૂછી લે હું ગમે તે થઈ જાય અને હું ભાઈ કાશી કાયા સાચે ને કઈ ગોડાલાલ પણ બે બિલ્લા જોયા છે કે મારા બે માણસો રાખેલા મને ખબર છે બહુ કડક શું માણસ હોય તો પાછા એટલે મોકાજી થોડી વોર રાખજો ગ્રોણી આવું તો મારી હસવાય મારી હસવાય તમારો વેજ અંગાજી મને પૈસા આટલા ગણ જો ઓછા પડે ને તો હું આલુ પણ હું જોઈ રહું ને કઈ ઉપાધિ કરશે મારા તો ભૂકંપમાં પડશી તો કરણ હું ખાસ જતો નહીં પણ તને કહું છું જવાબદારી મલકાજી જો આવા વેટ કહો ને તો જુઓ છોકરા કેવા પાર્ટી છે ખબર પડી રુજુ કેવા છે આપણા હાથમાં જ લઈ લીધા
હા ફરીજે કોક આવા ને એટલે તારા વધારે ગીત ના કાઢો ને કે દોત પાડી ના આવ્યો તારા પૈસા રાખજો ના હાથે ને તા હળો ગોડિયો તો હારો નહી પાછો ગોડિયો હારો નહી પણ પૈસા તો આપડા હાજી દેજો હાજી દેમ પૈસા તો લાયો છું લાયા પૈસા કઈ લાખ રૂપિયા લાયા છે સાડા ચાર લાખ રૂપિયા વેચ કરી તો સાડા ચાર લાખ રૂપિયા વેચ થાય બાર મહિનો ની એટલે તમે પૈસા પોકાજી ને મારી આબરુ ના થાય એ પર ગયો બે જણ એટલે ચમ છે તમારી આબરુ પછી હું ગયો છું એવું છે એમ હવે જોબની મો રહ્યા દોષી નાતા હાલતા હપુસા કે ઓલાવતી કે બધા હોડ વસકો રહ્યા તો ગોડિયો તો વિસિટર થાય તો તમને ખબર છે કે ખબર એટલે જ મી ડોહાઈને કીધું તું કહું વ્યાજ થોડું આગુ પાછ થાય ને તો કરાવજો અને પોચ પછી આલો તો વધારે લાવજો જો આ પૈસા દુખાના ને દુષી ના લવા તો આ આપણો જો તારા 3 લાખ રૂપિયા હું લાવ્યો છું ત્યાં આ દીપ્યો હું જવાબદારી તમારી જળ હું ઘેર જાઉં અમે છોડતી છો ઠેકોડા મેં જો બધું લાભવાનું કરીએ અને તમે ઘેર દો છો હું ઘેર જઈ જાઉં હાલો આવજો ધારા સાહેબ દીવાઈ નહીં રહું મારા મોડું થાય છો હા ઘણા દાડે રૂપિયો આટલો ભારે છે પણ હવે ઠેકોડા મેલું પડશે ને વ્યાજ બે ડાલવાનું આ તો મૂડી વધી જઈ વ્યાજ તમારા મોથા માં ચડી નહી બેવાનું મોણકા ના પૈસા બાકી હજી લગન એક દાડો તમે ઉભવાની જ્યાં નહીં ચાર લાખ રૂપિયા 3 લાખ રૂપિયા આલ્યા છે અને 1.5 લાખ રૂપિયા એનું વેચ થાય છે છોકરો એક ના એક મરી ગયો આપડો ગોકલો આપડો વેજ માપ લેવા રાખો છે મને એવું લાગે છે વેજ માં તમારે તૂટી જશો તમે ભલે પૈસા હોય પણ છોકરો એક ના એક મરી જો કનાવલે ભેગું કરો છો જે વેજ છે જ નહીં વેજ માફનું જ લઉં છું અમે કોઈ એટલું બધું વેજ લેતો નહીં તમે તમે આ બુદ્ધિ કરી હાલી તું ધંધો કરવાનો તું હું લઉં છું સરસ્વતી મોકાજી એ મોકાજી ના પૈસા જોઈ અને પૈસા ના આવે તો ગમે તે આડોળું કરીને ઉઠાઈ લાવો તો ઘેર છે મોકા પાણી કે તું તો હારી જાય છું મારે હારી કોમ હોય ના જવું પડે ઘડિયા પણ ખેરાલું નાહી દેવાય છું આવે છે પણ મારે કોમ જ લે બેઠો પૈસા તમારો ડોહો લઈ જતા તે પૈસા ની ઉઘરણી કરવા આવ્યા છે પૈસા મેં કીધો શેઠ કીધું કે મારા દોધ પાડી નાખવાના શેઠ ને રાતે ઉગાડી દેવાનું કેતા પણ ડોહો તો ઉકલી ગયા